જે દિવસે જતી અને સતી પોતાનો ધર્મ ભૂલી પાપમાં પગલું ભરશે લાલચમાં લપટાશે તે દી ધરતી રસાતાળ જશે। मच्छुंदरी आजे हूँ तारो धूनो अभरावा माटे आवदो छु। ओळखी ले तू, तू तो भूत भविष्य वर्तमान त्रणे काल ने जाणनारी छो ने। ओळखी लीधो, आव्यो छे एमज पाछो वळी जाओ। पाछो वळी जाओ? अरे आजे तो तारी जटा झाली अने ते लई जवा माटे आव्यो छु। जोगणी મારી દંત સુળવાળી દેવીના ધૂણામાં તને નગ્ન કરી અને તારો ભોગ ધરાવો છે। ભાવીએ તને ભાન ભૂલાવ્યું છે, નહીં તો તું આ માર્ગે પગલું ન માંડત। જતો રે બેટા, મારા મોંથી અમૃતને બદલે આગ વરસતો શ્રાપ નીકળે એ પહેલા અહીંથી પાછો વળી જા। બીક બતાવે છે જોગણી? બીક નહીં બેટા, મા છોરુને સમજાવે છે અનર સર્જાય એ પહેલા પગલું પાછું ભરી જા। જાણે છે ને, આ તો જોગણનો ધૂણો, એમાં હાથ નાખવાથી ધગધગતા અંગારા સિવાય તારા હાથમાં બીજું કાંઈ જ નહીં આવે। એ આગ સાથે તો હું આજે રમવા આવ્યો છું મચુંદરી। અરે તારામાં જો દૈવત હોય તો તું મને શ્રાપ દે, કા તો તું મારે શરણે થા। શરણ તો મને નવ નાખું અને તને શ્રાપ આપું તો મારું સાધુ પણ ઉલાજે। હજી કહું છું માની જા, આ જોગણની જટા એટલે તો શેષ નાગ, એને છંછેડવી રહેવા દે એનું પરિણામ। પરિણામની મને પરવા નથી, જોઈ લે જોઈ લે જોગણી, તું જોઈ લે। આજે આજે હું તારો ધૂણો અભડાવીશ અને તારે માથે લોહીના છાંટણા છાંટીશ। હા, જય કલસિંગી દેવી, જય મૃચ્છાળી દેવીનો જય। અલાખ નિરંજન, અલાખ નિરંજન, અલાખ નિરંજન। છટકી ગઈ હે ધરતીમાં, હરિતી મને આજ ધરતીમાં ખોળે જન્મ આપશે। મોજડી લઈ જાજો, ઠીક માનતા તને બાપુ। મોજડી જોવા જેવી મોજડી, રૂપ રૂપના અંબાર જેવી મોજડી, અરે મોતિયું થી એ મોંઘી મોજડી। બાપુ પધારો પધારો પધારો। ખમ્મા બાપુને, કરોડ દિવાળી તમારું રાજ તપે। વાહ મોજડી, તારા આવડા રૂપ, આ તો મોરી છે કે રૂપની ચઢતી મશાલ। નાનજી અંદર આ મોજડી મહેલમાં લાવો। ધીરજ ધરો બાપુ, ઉતાવળા થઈને તો ફજે તો થાય, આ મોજડી એક દિવસ તમારા પગમાં જશે। ધીરજ ધરો। મારા લાડકડા ભાભી, તમે તો બહુ વાટ જોવડાવી, મારો ભૈલો તો ક્યારનો તમારા પિયરના માર્ગે વાટ જોઈને બેઠો છે। નણંદબા, હવે આ રાજગઢને આંગણે કંકુ પગલા પાડો, ચલો માં। બાપુ ખાંડુ પરણીને આવી ગયું, હવે ચોથો ફેરો ફરી લ્યો એટલે નવે ખંડમાં આપના નામનો ડંકો વાગી જાય। દાળ લે સફરની સુંદરી। કોણ લાવ્યું? તારા સાસરિયા વાળા લાવ્યા। સકપણની ચુંદડી પાછી મોકલી દો કાકા। દાણલ દીકરી, રુદિયાનો રાજીપો ના પાડે છે કાકા। રુદિયાના રાજીપાએ તો અલગની ભક્તિ થાય બેટા, પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે।
ઓઢીલે અસક પણની ચુંદડી સાસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માંડતા મને નહીં આવડે કાકા આટલી વાતમાં સમજી જાજો પણ બેટા દીકરી તો સાસરે જ છોવે એ કહેવા કહેનારને કહી દો કાકા કે કોક એવે દીકરી હોય જે પિયરને આંગણે જાય ખૂબ પૂરું કરે તે તો મને જવાબ આપી દીધો બેટા પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો એમને જવાબ હું આપું છું કાકા ના એટલે તો ભગવાન પંચ એટલે તો પરમેશ્વર હું પરમેશ્વર ને ભગવાન ને પૂછું છું કે માવતર ની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી પણ દાણન તું તો દીકરી અજવાળી તો એ રાત કોને ખબર છે કાલે સવારે તો કાલની વાત તો અલગ ધણીના હાથમાં પણ આજે તો મારો એક જ જવાબ છે અંગ માથે સપન ઓઢનો હું નહીં છોડું સકપણની ચુંદડી જેને આંગણેથી અપમાન થઈને પાછી આવી છે માં ઈ દાળલે હું એક બી આ ચુંદડી ના ઉઢાડું તો તારા પેટનો નહીં આ આંગણે વહુ થઈને આવશે તો દાળલ જ બીજું કોઈ જ નહીં અરે ક્યાં મરી ગયો હાજર છું બાપુ હાજર છું ઘણી ખમાનદાતા ને ખમ્માને છોડ દાડલ ક્યાં છે આ રાવત રણસિંહને એના રૂપ જોવા છે રૂપ અને જો સાંભળ કે બાપુ હે બાવડે વાત જોઈએ છે એલો આવે છે આવે છે જા જો હા ગઈ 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 હા મારે દાડલ ના રૂપ અને જોબન જોવા છે જોબન સમજી ગયો સમજી ગયો ઘણી ખમા બાપુ ને આજનું જાગરણ મેં દાડલ માટે કર્યું છે દાડલ દેખાડ મને અન્નાતા આજની રાત જાળવી જાઓ સવારનો સૂરજ ઉગશે ને એટલે દાડલ દેખાડીશ તો જાઓ જઈને સૂરજ ને કહી દો આજે વહેલો ઉગે રાવત રણસિંહ નો હુકમ છે કહી દઉં અન્નદાતા હમણાં જ કહી દઉં વેલો કે એમાં શું છે હમણાં જ કહી દઉં કહી દો દાડલ બાપુ
હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે તો મરદું લઈને અપશુકન ક્યાં કરાવો જાણે બાપનો રાજગઢ એમ હૈલાવો પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા પ્રજાની દીકરીનો લોહી ભીનો પાલવ મહારાજ જેને માયને બેહાડવાના કોણ હતા એનું મરદું લઈને આવ્યો છે જાઓ લઈ જાઓ શબને થગાવી દો જેને પોતાને ઇજ્જત થતો તો ના આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી કોઈ અધિકાર નથી કોઈ અધિકાર નથી અરે કહો મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન એટલે જેણે તારી બેનની આપરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ હું તને નથી પૂછતો રાજની એટ ખાનારા હું તો પૂછું છું રૈયતના રખેવાળને મારા અહીંયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન મને ન્યાય જોઈએ ન્યાય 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 એ સિવાય બીજી વાત નહીં અરે હું રાજા છું રૈયતનો ગુલામ નથી મારે પણ મારી મસ્તી હોય મોજ હોય હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય હાલો હાલો બાપુ તો નવરો પ્રજાના આસુરામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે ચારણ હા બાપ એના વિના રાજા ને રજપૂત ને કડવા વેણ કોણ કે તો ઘણા રાજા ને રજપૂત છે એમને કડવા વેણ કેજો કડવા વેણ સાંભળવાની મને આદત નથી જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે અને ઉપદેશ આપવો હોય તો આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે તો તું એ સાંભળી લે રાવત રણસિંહ હું એ ચારણ નું છોરું જીવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું તો તું એ સાંભળી લે રાજા હવે કે મારી ઇજ્જત નું રખવાડું અમે કરી લઈશું ને એટલું યાદ રાખજે કે રાજા થી રૈયત નથી પણ રૈયત થી રાજા છે બળે ઉને દિવસે દીરા કહી મને રાખડી કોણ વાંચ ભાઈ કહી ને હેથી ઓરણા કોણ લેશે તારા માંડવી જવ તો લોમવાના મારા ઓળતા અધૂરા રહ્યા બે સાધુ તારી ચિતા તો કાળ ટાઢી થઈ જશે પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ ત્યાં સુધી હું તારા મોત નો બદલો નહીં લઉં સદાય પડબડતી રહેશે બળબડતી રહેશે રાવત રણસિંહ સોગન છે મને મારી બહેનની સળગતી ચિતાના સોગન છે મચ્છુના વહેતા પાણીના આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોડવા નહીં દઉં સુખે રાજ કરવા નહીં દઉં સુખે રાજ નહીં કરવા દઉં નહીં વાહ કેતન દીવ પડતી રજપૂતાણીને મન કોઈ વાત વસમી નથી હોતી બોલ બા રાજાનું ખરું સ્વરૂપ તમે મેળામાં જોઈ લીધું કયો તો સવારે વેલણું જોડાવું પાછા પિયર જઈએ પિયર રિસામણીને રજપૂતાણી જાય ના રામભાઈ ના હવે તો આ રાજગઢના આંગણે જ મારી નનામી બંધાય હોય નણંદબા રજપૂતાણી એ તો જીવતરના ઝેર હાથે મોડે જ પીવા રહ્યા બાપુ ખેમડિયાને શોધવા ચારે બાજુ ઘોડેસવારો મોકલી દીધા હું ખેમડાના નહીં દાડલના સમાચાર જણા માંગુ છું ક્યાં છે દાડલ અરે એના વગર આ પૂનમની અજવાળી રાત મને કાઈ નાગણ જેવી લાગે છે રંગમહેલની આ દીપ માન આટલા અજવાળામાં મારી આંખો અંધકારમાં ઘેરાણી છે રાજન જગદંબાની જોત લઈને આવી છું પ્રણામ કરો આંખને અંધારે દૂર થશે અત્યારે મને જોતની નહીં રૂપ અને જોબનના વીજળીના ઝબકારની જરૂર છે અને જે તમારી પાસે નથી રાજન એક તો હું દાડલની વિરહની આગમાં સળગી રહ્યો છું એમાં તમારા ઉપદેશનું ઘી હોમવા આવ્યા છો સ્વામીનાથ હું તો આવી છું પતિની પીડામાં ભાગ પડાવવા પરણીને આવ્યા છો અધિકારે તમે આ રાજગઢના રાણી છો એમાં સંતોષ માનો અને છતાંય તમારું મન ન માનતું હોય તો તમારા પિયર પાછા જાઓ રાજન અગ્નિની સાક્ષીએ નારી એક વખત જેના હાથમાં હાથ સોંપે છે એનો સપનામાં એ સંગાત નથી છોડતી
ને હું તો તમારી અર્ધાંગીની થઈને આવી છું, પણ ત્યાં તો મારા આ અર્ધા અંગને વાસનાનો રોગ લાગી ગયો. આથી મોટો અનર્થ કયો હોય રાજન? અરે દાળલ તો પ્રજાની દીકરી ગાય કહેવાય, ને એના માટે તમારી મેલી નજર મંડાણી. રામભાઈ, રાજા દાળલના રૂપમાં આટલા પાગલ થયા છે? એ દાળલ છે કેવી? મારે એને જોવી છે. બા, એને જોવા માટે તો આપણે છુપાવેશે જવું પડે. તમે તો રાજરાણી છો. ભલે, આપણે છુપાવેશે જશું. એ ખીમડિયાનો ઘા ગણો તારી કિસ્તો જગરાવત. અરે કોઈ છે? કોણ કોણ છે ભાઈ? જારી બાપા આશરો જોઈએ છે. કોણ છો ભાઈ તમે? મુસાફર વટે માર્ગો આશરો જોઈએ છે. અરે આશરો તો ભોળાનાથનો ભાઈ. પણ મારી પાછળ રાજની વાર પડી છે. અરે આ તો રાજાના રાજાનું આંગણું ભાઈ. તમે અંદર જાઓ, હું ઘોડો બાંધું છું. હ આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. પણ હું તો આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાય ભાઈ. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. અરે કોણ છે મંદિરમાં? મંદિરમાં બિરાજે છે નાથનો નાથ, ભોળો નાથ. પૂજારી કોણ છે? હું છું. અહીં અમારો ચોર છુપાયો છે. આ તો મહાદેવનું મંદિર, અહીં તો ચોર અને સાવકાર સૌ કોઈ આવે. આવો જોઈ લો. આજ તરફ તો આવ્યો હતો. અહીંયા નથી, ચાલો આગળ. બેન, તે આજે મારો જીવ બચાવ્યો છે. તારે જે જોઈએ તે માગી લે. મારા બીરા, બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય, અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે. તારી આ બેનના લગ્નમાં જવતલ હુંમત જરૂર આવજે. એને ભાઈ નથી. પૂજારી બાપા, એને ભાઈ નથી, મારે બેન નથી. શંભુની સાખે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કરિયાવર કરીશ. રાજના ઉભા મોલને આગ લગાડી. બાપુ બાપુ ખીમડિયા પલણીને આવતી જાન ને લૂટી મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા. ઓ ખેમડો ખેમડો ખેમડો. જોજો હો જીવા, ઘા ખાલી નો જાય. એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાથ બેડી અને દાળ તારી. જોજો તો ખરો, આંખના પલકારા મને ચુંદડી ઓઢાડી દઈશ. બા, પેલી જાય ઈ દાળલ. દાળલ, આ છે જીવાના સકપણની ચુંદડી. મંદિરે જતી સ્ત્રીની આબરૂ પ્રહાર નાખવા આવ્યો, તારીની ઇજ્જત પ્રહાર નાખનારને ખેમડીઓ પાલે પરોવે છે.
હજી તું મને ઓળખતો નથી. કોણ છો? હથિયાર વડે જગતને જીતું. હથિયાર વડે જગતને જીતું. શું નામ તમારું? દાડલ દે. તમારી એક બહેનની લૂંટાયેલી લાશનો બદલો વાળવા બારવટીઓ આતર્યો. પેટ ખાતર રાજ્ય ચાકરી કરનાર સૈનિકોનો સંહાર કર્યો. મારી બહેનની સળગતી ચિતા સામે ઉભા રહીને મેં પ્રતિજ્ઞા કરી છે. આ ઢેરડી નગરના રાજાને હું સુખે સુવા નહીં દઉં. યા કહી દે તારા રાજાને. એથી તમારા વેરને આગ ઓલવાશે એમ માનો છો? અરે ઉલટાની આ તમારા આતમનો અજંપો જગાડશે. વેરને ભૂલી જાઓ ખેમડા. વેરને ભૂલી જાઓ તો સ્વર્ગમાં પણ મારી બહેનના આત્માને શાંતિ ન મળે. નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોઈ દિવસ નજરો માંડીને જોજો. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. દાડલ દે. તલવારના ઘાયે જો આતમનો અજંપો મટતો હોય તો કોઈ ધર્મ મંદિરે માથું ન નમાવત. માથું નમાવું એ તો કાયરનું કામ છે. એક વાર આંખ નીચે અંતરનું તળિયું તપાસી છું. નેણલે નિંદર હરામ થઈ ગઈ છે દાડલ. મેં તો આંખમાં આંજો છે વેરનો લાલ ગુલાલ. એક વાર હથિયાર મૂકી અલખનું નામ લઈ નિરાંતે નિંદર કરી જુઓ. તમને તમારો માયલો જવાબ આપશે. રામભાઈ, આના ગુણની તો પૂજા થાય, પણ મહારાજને કોણ સમજાવે કે આવા રૂપના શિકારી નહીં પૂજારી થવાય. અંતર મારું, જંતર મારું, બાયડીને આંખ મારું. આ મંત્રેલો દોરો જો બાપુને બાંધું તો બાયડી પાગલ થઈને ધોળતી આવે. મારા ભોયા, બૈરીની મશ્કરી કરે છે? અરે મહાણમાં જઈને તારી માને હાથ કર, એટલે તારી પાછા હાઈ લઈ આવે, સમજો? મારી બેટી વડારણે દમ મારતી ગઈ. સરદાર, ઝટ ઘોડા પલાડો, લગ્નની જાન જઈ રહી છે. જાનડીમાંથી શેર શેપને ઘરેણા છે. સરદાર, સરદાર, નગરસેવક સંઘ લઈને જઈ રહ્યા છે. સરદાર, રાવત રણસિંહની બેન પરણીને સાસરે જઈ રહી છે. રાવત રણસિંહની બેન? એ અધર્મી રાજાની બેન, મારા દુશ્મનની બેન. પરણીને સાસરે જાય છે. સાથીઓ, ઘોડા પલાણો. રાવત રણસિંહના બેન, આજની રાત આ ખીમડાની મહેમાનગતિ માણવા ખંડેરમાં પધારો. ભાઈ, બહેન તો તારે રાજા હારે, રાજ હારે, હું તો એની બહેન. બહેન ખરે, પણ મારા દુશ્મનની, નરાધમ રાજા રાવત રણસિંહની. આજ તારા અંગ પરની ઓઢણી ખેંચી મારી બહેનની લૂંટાયેલી લાજનો બદલો લઈશ. નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોઈ દિવસ નજરું માંડીને જોજો. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. બેન, દાડલ દે, આજથી તલવાર તમારા શરણે. તલવાર મ્યાન કરે વેરનો વંટોળ ન સમે ખેમડા. ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલગને આરા થાય, ભજન ને ભક્તિ થાય. એ મારે કે અજાણી છે, પણ તમે હાથ જાલશો તો ડગલા દે તો હાલ્યો આવીશ. બોલવું સહેલું છે. તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય
વેરની હોળીની અગાનને અજવાળે જેણે રાતો વિતાવી હોય એને આ તુલસી અને જોતના અજવાળે જમ વળશે ખરો ખેમડા? કસોટી કરી જો. સોનો જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથિરને કાચના કટકા જ હાથ આવે છે. એવું થાય તેથી આ તરવારથી મારું મસ્તક ઉતારી લેતો દાડલ દે. તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવ્યો છે બાપુ. તો જાઓ એ ખેમડાને જીવતું કે મરેલો હાજર કરો. પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડિયા કોટવાડ. જય દાડલ દે. ખેમડાને હાજર કર નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમડા ના મરની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ. પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમડાની મૂછનું એવા સમયે જયારે મારા કપાળ પર અલખની બહુજ તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે ત્યારે. કોટવાડ, ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો. દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેમડીઓ સાંભળી એનું જ નામ શું ભક્તિ? હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીઓ જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો તે દિવસે એને માથે મેણાનો મેહ વર્ષ્યો હતો. અને આ તો હજી શરૂઆત છે. સિપાઈઓ, ખેમડાને હાથ પગમાં બેડીઓ પહેરાવો. શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટક્યો છે? ઉતરો હેઠા ઘોડા પરથી, આવો ખેમડીઓ. વાલક ધણી, તારી ભક્તિ ને મારક કસોટી કર્યા પછી ભગત ને પગલા માંડવા દે. અરે માયના લાલ, જેની મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહી થી લાલ બંબોળ હતા, આંખો માંથી વેર નો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવું હતું ને મને બેડીઓ પહેરાવવા માટે. દાડલ દે, એક બે પળ માટે મને રજા આપો તો ખાંડા ના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગી નું પાણી બતાડી આપું આ માયા કાંદલાઓ ને. કથિર અને કાચના કટકાચ ને ગાંઠે બાંધ્યા. કથિર અને કાચના કટકા કાંઠે નથી બાંધ્યા. લેવ પહેરાવી દો બેડીઓ, ફાંસીને માચડે ચડાવો કે શૂળીએ. ખેવડીઓ તૈયાર છે. દાડલદે, જય અલગ થાય. જય અલગ થાય. ભક્તાણી, ખેમડાની પ્રીતના બાણ ક્યાંથી વાગ્યા? ઈ વંઠેલને ઘરમાં ઘાલી ગળે કઈ કંઠી બાંધી? કઈ કંઠી બાંધી એ તો હું ખેમડો અને અલગ ધણી જાણીએ છીએ. અરે અલગ ધણી નહીં, આખો મલક જાણે છે. ઢોળીઓ ઢાળી આ જુવાની અને જોબનની ચોપાટ માંડી બેવને સોખે રમવું તું કા? અને ઈ હાટું નાતમાં મારી સકપણની ચુંદડીનો ઘા કર્યો તો? અરે વીરા ભગત, જવાન દીકરી એટલે સાપનો બારો અને એમાંય તમારી દાડલ એટલે શું કહું? કોકદી નાક કપાવશે નાક, એને કોકના નામની ચુંદડી ઓઢાડી દો. ચુંદડી ઓઢાડી દો, ચુંદડી ઓઢાડી દો. સાંભળો ભાઈઓ, આને અલખની માનો તો અલખની, ખેમડાની માનો તો ખેમડાની, ભેગની ભગવી ચાદર ગણો તો ભગવી ચાદર. જગતને જે કહેવું હોય તે કહે. આજથી આ ઓઢણી મેં ઓઢી. બાપુ,
દાણલ દે ખીમળિયાની ઓઢણી ઓઢી. દાણલ તે જેના નામની ઓઢણી ઓઢી એને હું ખતમ કરી નાખીશ, એનું મસ્તક ઉતારી લઈશ. ઉતારી લો આ મસ્તક રાજન, પણ એ પહેલા એક વિનંતી છે. મારું મસ્તક દાણલ દેના ચરણોમાં મૂકીને એને કહેજો કે ખીમળિયા કોટવાળનો આ પૂજાપો. દાણલ સાથે તારે શો સંબંધ? કયું સગપણ? સંબંધ આત્મ અને પરમાત્માનો, અને સગપણ ગુરુ શિષ્યનું. દાડલ અને તારી ગુરુ, એમાં નવાઈ જેવું શું છે? આ જગતમાં નાવ અને નારી સદાય પુરુષને તારતી જ આવી છે. તોરલે ત્રણ નર તારિયા, સાસતીઓ અને સધીર. જેસલ જગનો ચોરટો અને પળમાં કીધો પીર. બાપુ ખમૈયા કરો, આને કારાવાસની ચાર દિવાલોમાં ન મારી નખાય, આને તો જાહેરમાં દાડલની નજર સામે સજા થવી જોઈએ. જાઓ ઢંઢેરો પીટાઓ, કાલે ખીમડા બરવટિયાને જાહેરમાં જીવ તો ચડી દેવામાં આવશે. સાંભળો સાંભળો ઢેલી નગરના નગરજનો, આજે અને અત્યારે બાર રોટિયા ખેમણાને જીવતો જાહેરમાં ચણી લેવામાં આવશે. એટલે આ કોઈ એના મોઢેથી માફ તો ઉડાડો. રાજન, આવો તારો ન્યાય. એક જીવતા માણસને ચણી દેવાથી જોગ માયા રાજી નહીં રહે. મારી પ્રજાના મીઢળ બંધા વરરાજાના માથા વધેર્યા છે. આઈ પીઠિયાળી પરણે તમના પાને તો ફગાવ્યા છે. ખેમડિયા પર ખોટું આલ નો ચડાવ રાજન. ઈ તો આવ્યો હતો રાજગઢ ને આંગણે એની બેન ની લૂંટાયેલી લાશ તો ન્યાય માંગવા, પણ તમે જેને અન્યાય કરીને હાથમાં હથિયાર ઉપડાવ્યા. પાણી ભરતી પરિહારીઓના ખેમડાએ ચીર ખેંચ્યા છે. આઈ ખેમડિયો અને દીકરીઓના ચીર ખીચે રાજન. ખેમડિયાની ખાનદાની ની વાત જાણવી હોય તો પૂછી જોજે તારી બેન ને. વગડામાં વેલડું લૂંટવાને બદલે બેન કઈ કાપડામાં સોનાનું કડું આપનારા ખેમડિયો હતો. અત્યારે હું ન્યાય અન્યાય તોલવા નથી ઉભો. આઈ ખેમડાને જીવતો ચણી દેવો એ પ્રજાનો ન્યાય છે. ચણી દો એને. મારી દીકરીના લગ્નમાં જવતર હોમી કર્યાવર કરી તારો એ કોલ પૂરો કર ભાઈ. તમારો કોલ અલગ ઘણી પૂરો કરશે. હાલો પૂજારી બાપા, કોટવાડ નો કોલ પૂરો કરવા હું તમારી સાથે આવું છું. કેમેરા વતી કર્યા વધી આપે છે. મારા ભાઈની રક્ષા કરજો. ગુનેગારને સોંપી દો.
અને આશરાનો ધેમ તો માથા સાટે નો હોય તો ભલે આજે નેસમાં માથાની હોય ખડકાય ઈ લોઈને ફાગણના કેસુરાનો રંગ હમદી દાણન હારે હોયના ફાક કલી રાવત તારી આંખમાં વાસનાની આંધી ઉમટી છે મારું માન અને પાછો વળી જા મારા જીવતા જો તું દાડલની ચુડીને હાથ લગાડે તો મેં ઓઢેલી આ જોગ માયાની લોમડી ના રાવત મોટી વાર માટીના રૂપ રંગનો આટલો મો રાજમહેલ ના ઝુમ્મર ના અજવાળા ઓછા પડે કે અલખ ની ઝૂંપડી ની જ્યોતિ આશા કરવાનું તું ઝૂંપડી ની જ્યોત નથી તને મળેલ રૂપ અને જોબન ની ચળહતી મશાલ છે તને મારા બાહુપાસ માં લઈ મારી છાતી એ ચાપ્યા વગર મારા ઉવાય ઓ કામ પુરુષ તું તો અલખ ના નામ ની જોખણ કે જોખણ ના ધુણા માં માખવાથી ધગધગતા અંગારા સિવાય તારે હાથ નહીં દલ આઈ છેલ્લી વાર ચેતવણી આપું છું શરણે થાવ છો કે નેસ્ત તોપ ના ગુણે સોજાવે રાવત સતી દી ચુંદરી અને શૂરવીર ની તલવાર એ બે ચીવતા હોય ત્યાં લગી કોઈ હાથ ન આવે જા રાવત જા ગઢ ને કાંગરે તોપ તારી વાટ જુએ છે જા સૈનિકો તોપ ના ગુણે વરસાવ જાઓ की लगन जो राम नाम नी लागी हो तो काया नु कल्याण थी जत तू भगत रो के भिखारी नथी के हाथ में एक तरो ने भिक्षा पात्र लई राम नाम रटू हूं तो छु राजा राजा ने जो ये सुंदरी शराब सिंहासन अने सत्ता दाल दे सुंदरी नथी राजन ई तो साध्वी छे ने संतो ने भक्तो सत्ता थी वश नथी थता राजन मारे तो जोई छे दाल दाल एक दिवस रावण रानी मंदोदरी पासे सीता सीता ने आवी किसो पाड़तो हसे ने राजन સાધુ સંતો તો પ્રેમ ના પ્યાસા હોય ને ભાવના ના ભૂખ્યા હોય અરે ને રાજી કરવા તો રાધે શ્યામ નું નામ જપાય ને દ્વારકા રીસ ના ગુણ ગવાય રાધે શ્યામ નું નામ અને મારા રાજ માં મને તો એક જ નામ યાદ છે દાડલ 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 ઘણી ખમાનદાર તને હે અલખણી આ તે કેવી આકરી કસોટી આજે સાત સાત દિવસ અમારા આંગણે સાધુ સંતો ના પગલા નથી થયા દાડલ દે चार चार गाम ना सीमाड़ा फरी वळे क्या है साधु संतरा दर्शन न थे आओ कुटवार भोजन नहीं लेवाए पर मोढ़ा मा तुलसी पत्र मुकी अलग धणी ने प्रसाद धरिए अलोक कोई साधु संत आंगणे पधार्या लागे छे अलोक पधारो संतो धन गणी धन भायग पधारो जय अलग धणी જાય અલગ તરી અમારી ઝૂંપડી પાવત ભગત દાડલ ક્યાં છે અમે તો દર્શન કરવા આવ્યા છીએ હા દર્શન તો તમારા જેવા સાધુ સંતો ના કરાય પધારો સંતો પ્રસાદ લેવા પધારો દાડલ દે ભોજન ની તમને ભૂખ નથી છતાંય તારા ઘર નો પ્રસાદ અમે લઈશું પણ તે પહેલા તારે અમને એક વચન આપવું પડશે અમારી ટેક જળવાતી હશે તો અમે પ્રાણ આપતા પાછી પાણી નહીં કરીએ માગી લો મહારાજ દાડલ દે ભગત ના વચન માં તમે પણ બંધાયેલા રહેશો ને મહારાજ અમારા ખોળિયા જુદા છે પણ વચન તો એક જ છે માંગી લો મહારાજ જો જો હો વિચારીને વચન આપજો માંગી લો મહારાજ આવી પર પાછી નહીં આવે આજે અમને માંગનારા મળ્યા છે ને તમને આપનારા ભાંડાની ધાર માંથી પગ મૂક્યા પછી લથડવાનો ભો ન હોય મહારાજ છતાંય આજ ખીમરો અને દાડલ દે બે આપને વિનવે છે આજ્ઞા કરો માગી લો મહારાજ દુહાઈ છે તમને અલગ ધણીને વચન આપીને અમે વિશ્વાસઘાત નહીં કરીએ તો ખીમડિયા કોટવા હું માગું છું દાડલ દે નો હાથ મહારાજ તો કહી દો કે તમારું વચન મિથ્યા એટલે ચાલતો થાઉં હોવી જાઓ મહારાજ હવે એમ ખાલી હાથે ન જવાય ભગત મારો હાથ ઝાલીને સોંપી દો આ સાધુને યાદ છે ને વચન ખાતર રાજા હરિશ્ચંદ્રે તારામતીને વેચી હતી એનો આપણને સંતાપ નહીં થાય દાડલ દે પણ ઈ પહેલા મહારાજ હું આપને એટલું પૂછું આપને દાડલ દેની
ઓળખાણ તો છે ને અરે લાખ સ્ત્રીઓ વચ્ચે હું દાડલ ને ઓળખી કાઢું એમ તો ઓળખી લેજો અમારા જ ક્યાંક તમારી આંખ તમને દગો ન દે આ ઉભા દાડલ દે લ્યો લઈ જાઓ રાજ ઓળખી લે સંતો ને ભક્તો તો પ્રભુ નું વાયક આવે ત્યારે રાજા ને રંક બેઉ ને ત્યાં જાય. વાહ ભગત ના દીકરા વાહ, તારી માં ત્યાં ભજન ગાવા નહોતી ગઈ સમજ્યો, એ તો રાજા નો ઢોલિયો રાજી રાખવા ગઈ હતી. હા અરે રે દયાળુ, આવું બોલીને પાપમાં ન પડો. તમને ને મને જન્મ આપનારી માં તો સૌની પૂજનીય કહેવાય. મારી માની હમે જાય છે, મારો તો હોય તો ઉપાડ લાકડી. ભાઈઓ, ખાંડાના ખેલ તો ખૂબ ખેલ્યો છું, હવે તો રાખ થઈને રહેવું છે. હથિયાર ન ઉપાડવાનું તો મેં નિયમ લીધું છે. લ્યો, તમને સૌને યોગ્ય લાગે એમ કરો. અલે જોઈ હું રાજો માં પાઠ નું વાયક લઈને આવ્યો છું. અષાઢી બીજ નું સામયું છે. ભલે ભાઈ, કોટવાડ આવે એટલે આપણે પ્રયાણ આદરીએ. કોટવાડ કેમ ના આવ્યા? ક્યાં હશે કોટવાડ? અરે આ તો કોટવાડ! એ ગાય માતા, હું કઈ મારવા નથી આવ્યો, હું મદદ કરવા આવ્યો છું. આ તમારા સિંગડા ઓમનિકોર રાખો, ઓમનિકોર રાખો. હાલો બાપુ હાલો. અરે રે, આવી દિશા કોણે કરી નાખી? ભગત તો ધોળેશ્વર પાસે બેભાન પડ્યા હતા, કોઈ પાપીઓ એને લાકડીઓનો મૂંડ માર માર્યો છે. કોણે કર્યો આ કાળો? કે કોણ હતા ગજબ ના કરનારા? બોલો કોટવાડ, એના નામ તો લ્યો. ગજબ કરનાર ના નામ લઈએ, એના કરતા જગત ના સર્જન હારા ના નામ ન લઈએ. તાડલ દે, અલગ ધણીએ ઉપર વાળા નું નામ લેવા માટે તો
આપણને બંનેને પીડા કર્યા છે. કેવી વસમી વેળા, એક તરફ આંગણે અલગ થણીનું વાયર ને બીજી તરફ કોટવાળ પર જીવલેણ ખા. વાયર ખાયો છે અલગ થણીનું. જાઓ દાડલથી ખુશીથી વાય ખીચા. તમને તમ એકલા મૂકે જ્યાં સુધી આ ઘા કરનાર ના માથા નહીં ભાંગો ત્યાં સુધી ભક્તિ નહીં સૂજે. દાડલભાઈ, તમે જ મને તલવાર મુકાવી હાથમાં એકતારો લેવડાવ્યો અને આજ તમે જ એકતારો મૂકીને હાથમાં હથિયાર લેશો. કોટવાર, મહાભારતના યુદ્ધમાં જ્યારે પોતાના ભગત પર ભીડ પડી ત્યારે ભગવાન જેવા ભગવાને પણ પોતાની પ્રતિજ્ઞા ભૂલી હાથમાં સુદર્શન ઉપાડ્યું હતું ત્યારે હું તો કાચી માટીનું માનવી છું. ના દાડંતે, ના, તમે તો ધર્મના માર્ગના ભૂમિયા. અને શું ભૂમિયા જ માર્ગ ભૂલશે? નહીં દાડંતે, નહીં. કોણ કહે દાડંતે? જાઓ દાડંતે, જાઓ અલગ ધણીના વાયથી ખુશી થઈ જાઓ. મારાથી તો આપણને લઈને ને આ પુગાર એમ નથી, પણ સૌ સંતોને સૌ ભક્તોને મારા ખૂબ હેતથી પાયલ આગળ કહેજો. દાડલમાં આજે તો સામાયામાં ફોગવું છે ને ધરો અર્ધી વાટે ભાંગો. જેવી પ્રભુની મરજી. ભાઈ, સાંજે તો અલગના સામાયામાં જવું છે ને અર્ધે માર્ગે આ ધરો ભાંગ્યો. બેન, આજે અષાઢી બીજ નો હપ્તો છે એટલે ભઠ્ઠીમાં આગ ના સળગાવાય ને. ને એરણ માથે ઘણના ઘા ન હોય આજે તમને કોઈ ધરો હાંધી નહીં દે. ભાઈ, સંતોના સામાયામાં વાયકે જવું છે. એવી સત્વાદીની દીકરી હોય ને તો લે આ કોળિયું ને હાંધી લે ધરો. જય અલગ થાળી. તારી માં હે અલગ ધણી, તે મારા ભાગ્યમાં માં બનવાના આવાલે જ લખ્યા છે. એનું સામયું કરવા જાવ છો ને એ તો હાલી આવે છે છોકરું જણીને. આઈમા, દાળદે તો છોકરું લઈને આવે છે.
ફીરે સાચું બોલા છોકરું કોનું છે પછી ધેલવી નગર માં પગ મૂકજે આ બાળક તો અલખ ધણી સાંભળો છો ને સૌ અલખ નો ધણી આમ છોકરા દેતો હોત ને તો કોઈ ઘર સંસાર જ ન માંડે સાચું બોલા નો બાપ કોણ છે મો સંભાળીને બોલ નાનજી સમજા રાખો આઈ માં જગતે તો સતી સીતા માથે હાર ચડાવ્યું હવે સતી સીતા હો તો દે પારખું હું જરૂર અગ્નિ પરીક્ષા આપીશ હવે એમાં કઈ મોટી વાત છે એ તો સતી સીતાએ આપી હતી એનાથી આકરી કસોટી માંથી પાર ઉતરતો તું સાચી સતી ઝેરનો કટોરો લાવ હળહળ પી જો અરે મીરાએ ઝેર પીધું ને અમૃત થઈ ગયું ને ત્યારથી મને ઝેર ઉપરથી વિશ્વાસ જ ઉઠી ગયો તો પછી તમે જ કહો કઈ કસોટી આપી હા આ છોકરાને મચ્છુને ઓલે કાંઠે મૂકી આ કાંઠેથી તું પાણી ઉપર પગલા માંડીને ત્યાં પોગ તો અમે માનીએ કે તું પવિત્ર છો બોલ હે કબૂલ કબૂલ છે મને તમારા દર્શન માટે આવ્યો છું દાડલ દે પાણીમાંથી બહાર આવો જલપરી પાછો વળી જા રાવણ રામ નામની કંઠી બાંધી કાળો કેર કરવા આવ્યો મોડું ફેરવી લેજે રાજા મારા આંગ માથે અર્ધા જ વસ્ત્ર એટલે તો વાવમાં આવ્યો છું કહો તો નાવા પડું ગળે બત ભરીને સત્સંગ કરીએ સંગ કરીએ રાવત રણછી તારું કાળું વાડું લઈને વાવની બહાર આવ ધર્મનો વંચળો ઓઢી અધર્મ આચરવા બેઠો હટ નુકરા સતીનો છેડો તણવા આવ્યો જેણે હાથ ચાલી હરિનો માર્ગ બતાવ્યો એને જ માથે વિશ્વાસઘાત વાવ કુવામાં નાતી સ્ત્રીને જોઈને મોટા મુનિવરના મન ડગે ત્યારે હું તો રાજા ધરતીનો ધણી તારે પગલ્યા ધરતી અપડાય છે રાવત તારા પડછાયા થી પૃથ્વી લોહીના આસુડા પાડે છે હઠ નુગરા આ શું કરી હંસ જાણીને અમે તો તને માન સરોવર ને કિનારે ઉતારો દીધો છે કોટવા સાપ ના રાફડે આપને સદ ધર્મ ના સ્વાતી નો મેહ વસાવ્યો અરે રાવત માં ની મર્જાદ માથે પગ મેલી મારા ઉઘાડા આંગ માથે તારી વાસના ના તીર્થા કે અરે એટલા માટે તો દાડલ મેં કંઠી બંધાવી હતી કપાળે ભભૂત નું તિલક કર્યું હતું તમારા શુદ્ર ના ઘર નો પ્રસાદ ખાધો હતો તમારે આંગણે ભિખારી થઈને આવ્યો યાદ રાખજે દાડલ અને એક દિવસ મારી બનાવીને જ રહી દાડલ દે મને માફ કરજો સાધુ અને શૈતાન ને ઓળખવામાં મેં ભૂલ કરી છે સ્વામી લ્યો આરતી આરતી બાપુ આપ તો ઢેલડી નગર ના ધણી છો હું આપનો ચાકર મેં આપનું અન્ન ખાધું છે છતાંય નાને મોઢે મોટી વાત કરું છું બાપુ આ તો આરતી ની જોત એને માથું નમાવી એના આશીર્વાદ લેવાય એને આમ ઠોકરે મારશો તો આ રાજ ને રાજ ગાદી બે બળીને ભસ્મ થઈ જશે તું 3% નો માણસ મને ઉપદેશ આપે છે ભલે માર્યો બાપુ તમારું અન્ન ખાધેલા મોઢા માટે ફૂલો નો વરસાદ ન હોય એની ઉપર તો તમાચા ના મારા જ શોભે માં હવે મને રજા દો આ રાજમાં હવે રેવાય એવું નથી એ જગ્યાએ આરતીના અપમાન થતા હોય એ મહેલ હોય તો મથાણ થઈ જાય ને પછી એમાં નાચે કાળના પેટાળમાંથી પેદા થયેલા કારમાં કંકાલો
એ વિનાશ ભેગું મારે નથી ભણવું માં, મને લગાડ્યો. આ બેડલું આજે ખેમડાના ઝૂંપડે નહીં, રાવત ત્રણસીના રાજગઢમાં ઉતારો. આવો દાડલ દે, તમને રાજગઢનો માર્ગ બતાવું. મેં તો એક જ માર્ગ જોયો છે રાવત, અલગ ધણીના ઘરમાં. એ સિવાય બીજા માર્ગે મારા પગલા ન હોય. દાડલ, હવે તો હું જ તારો ધણી. રાવત, મારો માર્ગ મેલીને જતો રહે, તને શ્રાપ આપું તો મારું સાધુ પડેલા છે. જતો રે રાવત, નહીં તો મારે આ ભેગ ની ભગવી ચાદર ઉતારી ભવાની નું રૂપ ધારણ કરવું પડશે. ને ભવાની એટલે તો લોહીના ખપ્પર ભરનારી. ભીક બતાવે છે. જાદુગરણી, બંધ કરતા જાદુના ખેલ. સમેટી લે તારી માયા જાળ, સમેટી લે. સતી, સતીમાં જો જો શ્રાપના આપતા, મારા સેતાના સ્વાગની ભીખ માંગુ છું. રાજાના અવગુણ હૃદયનો દરજો સમ્રદ સંત, તમારા પગમાં પાલો પાથરું છું માં. સંતો અને ભક્તો એટલે તો આશીર્વાદની પુનિત ગંગા. સાધુ અને સંતોના હૃદયમાંથી તો અમૃતની સરવાણી વહેતી હોય માં. તમારી પાસે હું માફી માંગી આશીર્વાદ અમૃતની ભીખ માંગુ છું માં, ભીખ માંગુ છું માં. તમારી આંખમાંથી અગન નહીં, અમૃતિ વાદળી વરસાવ માં, અમૃતિ વાદળી. રાવત રણશી, આજ તારા લોહી સતીના પગ ધોવ, તોય તને ગત ગંગામાં લેવાની મેં કરેલી ભૂલ નો પસ્તાવો પૂરો ન થાય. શું કરું, સત ધર્મ ની દુહાઈ તારા શરીર ને આ તલવાર ની વચ્ચે આણ બનીને ઉભી છે, અને જો લોહી થી આ ધરતી ભીંજાય તો અમારો સદધર્મ લાજે, અમારા ગુરુજી ને ગાળ બેસે. બેટા દાડલ, બેડા નો ભાર હળવો કરો, ઘેરે હાલો. આઈ માં, હવે અહીંથી એકઈ ડગલું ન ભર. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડા ના નીર અભરાયા છે. સમાધિ ખોદા, જે ધરતી ની ખોળે જન્મ લીધો એ ધરતી ની ખોળે સમાવાનો સમય આવી ગયો છે. સંતો ને તેડાઓ. દાડલ દે, અમને એકલા મૂકીને અલખના દરબારમાં જાશો? તમારા સત્સંગ અને સત્વારા વિના અમે કોના આધારે આયખું પૂરું કરીશું? કોટવા, તમારી વિદાય પછી ખેમડા ને આ ધરતી ખાવા ધરશે. મારી તો તમે જ ભક્તિ છો, તમે જ મુક્તિ છો. આજ્ઞા આપો સતી, અલખ ને આંગણે સાથે સિધાવીએ. જેસલ તોરલ ની જેમ ભક્તિ ને માંડવે સાથે પોખાઈએ. સતી તોરલ અને જેસલ પીર નું ભજન યાદ કરો દાડલ દે. લીધા લગન ને કીધા છાંટણા, બાંધી છે વિવાહ ની હોડ. કન્યાએ કેસરિયા વાઘા પહેર્યા, મીંઢોળ બાંધ્યા છે કઈ જેસલ ને હાથ. ભલે કોટવા, સ્વર્ગ ને સીમાડે ભેળા જઈશું. ભક્તો, સંતો અને ગત ગંગા ને તેડાવો. નુગરાએ મારો છેડો છોડ્યો છે, બેડલાના નીર અભર્યા છે. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડલાના નીર અભરાયા છે. તારા પગલે આ ધરતી અભરાઈ છે રાવત, તારો પડછાયો પડવાથી આ પ્રકૃતિ લોહીના આંચડા પાડે છે. તારા પગલે આ ધરતી અભરાઈ છે રાવત, તારો પડછાયો પડવાથી આ પ્રકૃતિ લોહીના આંચડા પાડે છે. નાનજી, તે મને ભાન ભૂલાવ્યો, પાપના પંથે તે મને પગલા બંડાવ્યા. મારા અંતરમાં વાતનારી હોળી તે સળગાવી છે. અંધકારમાં તે મને પગલા મંડાવ્યા છે.
તારા જેવાની સંગે મેં સતી નારીનો પાલો પકડવાનું પાપ કર્યું. માફ કરવાનું બેટા, માફ કરો. અરે તારા જેવા હજુરિયાઓના પાપે તો કંઈક રાજાઓને રાજવીરું સત્યાનાશ વળી. સૈનિકો જાઓ, લઈ જાઓ આ કામખાને અને પુરીનો કા કોટડીમાં એવી કારની સજા કરજો કે આખી જિંદગી નિભાયા કરે. તેડી નગરના ગાદી વારસને માથે હાથ મૂકી આશીર્વાદ દેતા જાઓ. સતીમા, મારા અપરાધ માફ કરો. સતીમા, મારા અપરાધ માફ કરો. મારી આંખે વાસ્તાને વિકારના પડદા પડ્યા હતા. મારા ભીતરમાં વાસ્તાના કાળા નાક ફૂફાડા મારતા હતા. હું તમારા સંત સ્વરૂપને ન ઓળખી શક્યો. મા, રાજા મટી તમારી પાસે ભક્તિની ભીખ માંગુ છું. મા, આ ભાગ્યાને ઉદ્ધારનો ઉપદેશ આપો. મા, ઉદ્ધારનો ઉપદેશ આપો. રાવત રણસિંહ, એક મને અલખની આરાધના કરજો. પરત ત્રિમાં જનેતાનું સ્વરૂપ જોજો. સિંહાસનના અભિમાન માંથી જાગી સાધુ સંતોની સેવા કરજો. કોટવાળ, જતા જતા મારો ઉદ્ધાર કરતા જાઓ. ભાવ સાગરમાં ડૂબતી મારી બેડલીના સુકારી થઈ પાર ઉતારતા જાઓ. કોટવાળ, મારો ઉદ્ધાર કરતા જાઓ. ઉદ્ધાર અલખ ધણી કરશે જ. પસ્તાવાના પુનિત ઝરણામાં તમારા પાપ ધોવાઈ ગયા છે રાવત. પણ મારી એક વિનંતી માનશે. આ ગત ગંગાની હાજરીમાં અમારી સમાધિમાં સાચ ફરમાનની સૌથી પહેલી માટી તમારા હાથે નાખજો. હા રાવત, જેથી આ પૃથ્વીને પાટલે જ્યાં સુધી સંતો રહેશે, સંત વાણીની ગંગા વહેતી રહેશે, ત્યાં સુધી ખીમડીઓ કોટવાળ સતી દાડલ દે અને રાવત રણશી નું નામ સાથે બોલાય. ગંગા દેજો ફરમાન.